નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તારીખ 3 ફેબ્રુઆરી 2019ના રોજ ધી હિન્દુમાં છપાયેલા ન્યૂઝને આધારે કરંટ અફેર્સની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ આ ચર્ચા શરૂ કરતાં પહેલાં ગઈકાલનો જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો તેના જે મિત્રોએ સાચા જવાબ આપ્યા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને મિત્રો, ગઈકાલે તારીખ હતી 2 ફેબ્રુઆરી. તો 2 ફેબ્રુઆરી એ વિશ્વ આર્દ્ર ભૂમિ દિવસ તરીકે ઉજવાય છે, વર્લ્ડ વેટલેન્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, આજનો તમારો પ્રશ્ન છે કે આ વર્લ્ડ વેટલેન્ડ ડે જે ઉજવાય છે 2 ફેબ્રુઆરીના રોજ, એની જે થીમ આ વખતની 2019ની શું હતી? 2019ની વર્લ્ડ વેટલેન્ડ ડેની થીમ તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાની છે. આ પ્રશ્ન એટલા માટે પૂછું છું મિત્રો, કારણ કે આ વર્લ્ડ વેટલેન્ડ ડે એ એક ઇમ્પોર્ટન્ટ દિવસ છે. એ આગામી પરીક્ષામાં પર્યાવરણના એક સિલેબસના ભાગરૂપે પૂછાવાની શક્યતાઓ ઘણી છે. ઓકે, તો આ વર્લ્ડ વેટલેન્ડ ડે એ ઉજવવાની શરૂઆત 1971થી થઈ હતી, 1971, કે જ્યારે ઈરાનના રામસરમાં, ઈરાનનું એક સિટી છે રામસર, ત્યાં રામસર કન્વેન્શન યોજાયું હતું, જેની અંદર આ વેટલેન્ડ વિશે ચર્ચા કરાઈ હતી. અને આ રામસર કન્વેન્શન એ વેટલેન્ડ પરનું પહેલું કન્વેન્શન હતું. વેટલેન્ડનું મહત્ત્વ એટલે છે કારણ કે અત્યારે જે પૃથ્વી પર જેટલો કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તેનું શોષણ સૌથી વધારે પ્રમાણમાં આ આર્દ્ર ભૂમિ દ્વારા જ કરવામાં આવે છે, અને એટલે તે પ્રદૂષણ પણ ઓછું કરે છે. પરંતુ હમણાં માનવીય પ્રવૃત્તિઓને કારણે વેટલેન્ડને ઘણું નુકસાન થવા પામ્યું છે. તો મિત્રો, મને ક્વેશ્ચનનો આન્સર કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો ચાલો આ સાથે શરૂ કરીએ છીએ 3 ફેબ્રુઆરીના કરંટ અફેર્સની ચર્ચા. કોલંબો કેન્ડી હાઈવેને ચીન દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવશે. કોલંબોથી કેન્ડી, કેન્ડી એ એક શ્રીલંકા ખાતેનો હિલી એરિયા છે, ત્યાં માટેના ટ્રાન્સપોર્ટેશનના પ્રોબ્લેમને નિવારવા માટે શ્રીલંકન સરકાર દ્વારા અહીં હાઈવે બંધાવવાનો છે. મિત્રો, આ ઇમેજમાં જે તમે જોઈ શકો છો ને, એ આ પ્રપોઝ્ડ કોલંબન કેન્ડી હાઈવેનું એક ઇમેજ આમાં દર્શાવવામાં આવી છે. એ આ રીતે પસાર થશે. તો તેને ચીન દ્વારા 1 બિલિયન જેટલું ભંડોળ પૂરું પાડવામાં આવશે. શ્રીલંકા, કે જેણે ગયા વર્ષે 99 વર્ષની લીઝ માટે ચીની કંપની સાથે વ્યૂહાત્મક કરાર કર્યા હતા, અને એ અંતર્ગત શ્રીલંકાનું એક બંદર આ લીઝ પર ચીની કંપનીને સોંપ્યું હતું, તો જલ્દીથી હવે તે કોલંબોથી કેન્ડીને જોડતો હાઈવે માટેનો આ પ્રોજેક્ટ ભંડોળ જે છે $1 બિલિયનની લોનનો કરાર બેઇજિંગ દ્વારા કરવામાં આવશે. આ પ્રોજેક્ટને એકચ્યુઅલી એ 2 વર્ષ ડિલે થયું છે તેનું કામકાજ, કારણ કે એના પૂરું કરવા માટેનું ભંડોળની કમી હતી, એટલે આ પ્રોજેક્ટ 2 વર્ષ ડિલે થયો છે. આ શ્રીલંકન સરકારે જણાવ્યું કે આ પ્રોજેક્ટ 3 ફેઝમાં કમ્પ્લીટ થવા જઈ રહ્યો છે. એનો પ્રથમ ફેઝ એ આ ચીન દ્વારા $1 બિલિયનની લોનથી પૂરો થશે. સેકન્ડ ફેઝ છે તે શ્રીલંકન કોન્સોર્ટિયમ્સ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવશે. અને ત્રીજા ફેઝનું કામકાજ જાપાનીઝ લોન લઈને પૂરું કરવામાં આવશે. સિંધુ ડોલ્ફિનને પંજાબનું એક રાજ્ય જળચર પ્રાણી તરીકે જાહેર કરવામાં આવ્યું છે. પંજાબ સરકારે સિંધુ નદીની ડોલ્ફિનને રાજ્યના જળચર પ્રાણી તરીકેની જાહેરાત કરી કે આ જે સિંધુ નદીની ડોલ્ફિન જે છે તે પંજાબની બિયાસ નદીમાં જ જોવા મળે છે અને સિંધુ નદીમાં જોવા મળે છે. આ સિંધુ નદીની ડોલ્ફિન એ એક દુર્લભ સસ્તન જીવો પૈકીનું એક છે. તેનું અસ્તિત્વ અત્યારે જોખમમાં છે. અત્યારે ફક્ત 10 થી 11 જેટલી આ ઇન્ડસ ડોલ્ફિન, સિંધુ નદીની ડોલ્ફિન રહી છે, માત્ર 10 થી 11 જ એવું અનુમાન લગાવાયું છે. અને પંજાબના બિયાસ નદીના 130 કિલોમીટરની આસપાસના એરિયામાં જ આ ડોલ્ફિનને જોઈ શકાય છે, કારણ કે બિયાસ નદી પર ઘણી માનવીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. ઘણા ડેમ બનાવાયા છે, ચેક ડેમ બનાવાયા છે, એને લીધે આ ડોલ્ફિનના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો છે. આ ઇન્ડસ ડોલ્ફિન ભારત અને પાકિસ્તાન વિશ્વમાં આ 2 જગ્યાએ જોવા મળે છે. યુએસના સેક્રેટરી ઓફ સ્ટેટ માઇક પોમ્પિયો, મિત્રો આ ઇમેજ જે છે એ છે માઇક પોમ્પિયોની, તેમણે જણાવ્યું
કે રશિયા સાથેની INF ટ્રીટી એટલે કે આ ઇન્ટરમિડિયેટ રેન્જ ન્યુક્લિયર ફોર્સિસની જે ટ્રીટી છે એ આ મિસાઇલ સંધિમાંથી અમેરિકા પોતાનું નામ પાછું ખેંચવા પર છે. મિત્રો, હાલમાં જ આપણે થોડાક દિવસ પહેલાંના કરંટ અફેર્સમાં ચર્ચા કરી હતી કે અમેરિકાએ રશિયા પર એવો એક આરોપ લગાડ્યો હતો કે રશિયાએ હમણાં જે મિસાઇલનું પરીક્ષણ કર્યું હતું તે એની આ INF ટ્રીટીનું ઉલ્લંઘન કર્યું હતું. એટલે હવે અમેરિકાએ પગલાં લેવા શરૂ કર્યા છે અને એને આ INF ટ્રીટીમાંથી ધીમે ધીમે કરી અને 6 મહિના સુધીમાં પોતાનું નામ તે વિડ્રો કરી લેશે. વોશિંગ્ટનએ મોસ્કોને શસ્ત્રોના નિયંત્રણને અને નિર્માણને રોકવા માટે તૈયાર છે એવું પણ તેણે જણાવ્યું હતું. શું છે આ સંધિ એ જોશું તો 1987માં શીત યુદ્ધ દરમિયાન આ સંધિ પર તે સમયના USSR એટલે કે અત્યારનું રશિયા અને અમેરિકા દ્વારા હસ્તાક્ષર કરાયા હતા કે જે 500 થી 5,500 કિલોમીટરની રેન્જ સાથે ગ્રાઉન્ડ લોન્ચ મિસાઇલ પર પ્રતિબંધ મૂકે છે. તો મિત્રો, હમણાં અમેરિકાએ એવું જાહેર કર્યું કે આ જે INF ટ્રીટી છે કે જે કોલ્ડ વોર સમયની એક લેન્ડમાર્ક મિસાઇલ ટ્રીટી હતી તેમાં રશિયા દ્વારા ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. એટલે જો અગર રશિયા એ આ ઉલ્લંઘન કરતી તમામ મિસાઇલ્સને ડિસ્ટ્રોય કરી નાખે તો અમેરિકાને વાંધો નથી અને અમેરિકાએ આ ટ્રીટીમાં ફરી આવવાની સહમતિ પણ દર્શાવી છે અને એ માટે તેણે રશિયાને 6 મહિનાનો સમય આપ્યો છે. મિત્રો, હાલમાં CBI ખૂબ જ ચર્ચામાં રહી છે તો CBIને રિલેટેડ કોઈ પણ પ્રશ્ન એની જાતે જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. તો CBI દ્વારા એટલે કે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન માટે IPS અધિકારી ઋષિ કુમાર શુક્લાની નવા ડિરેક્ટર તરીકે 2 વર્ષ માટે નિમણૂક કરી દેવામાં આવી છે. આ અગાઉ તેના ઇન્ટરિમ ડિરેક્ટર હતા નાગેશ્વરમ, હવે આ પૂર્ણકાલીન એના નિર્દેશક બની ગયા છે ઋષિ કુમાર શુક્લા, કે જે અત્યાર સુધી મધ્યપ્રદેશમાં DGP તરીકે સેવા બજાવતા હતા. આ સિલેક્શન એ વડાપ્રધાનની અધ્યક્ષતાવાળી સિલેક્શન કમિટી દ્વારા કરવામાં આવી હતી, જેમાં સિલેક્શન કમિટીમાં વડાપ્રધાન અધ્યક્ષ એ સિવાય સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને ઓપોઝિશનના લીડર પણ સમાવેશ થાય છે. મિત્રો, નાગેશ્વરન જે ઇન્ટરિમ ડિરેક્ટર હતા એનો પ્રશ્ન GPSC Class 1-2માં ઓલરેડી પૂછાઈ ગયો છે અને હવે આ તો છે ઋષિકુમાર શુક્લા પૂર્ણકાલીન ડિરેક્ટર. તો પ્રશ્ન મોસ્ટ IMP છે, યાદ રાખી લેજો. શુક્રવારે જે ઇન્ટરિમ બજેટ વચગાળાના બજેટની જાહેરાત થઈ તેમાં ગૃહ મંત્રાલય માટે 4.9% વધારો જાહેર કરવામાં આવ્યો હતો, એટલો ફંડ પૂરો પાડવામાં આવ્યો હતો. આગામી નાણાકીય વર્ષ માટે ગૃહ મંત્રાલયને 1,00,000 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેમાં અર્ધલશ્કારી દળોના સરહદના માળખાના સુધારા માટે વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ગૃહ મંત્રાલય કે જેના મંત્રી છે રાજનાથસિંહ, એમના દ્વારા આ જાહેરાત કરાઈ હતી. પોલીસ ખાતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમ્પ્રૂવ કરવા માટે આ જે 1,00,000 કરોડનું બજેટ છે તેમાંથી 5,117 કરોડનું બજેટ એમાં પોલીસ ખાતાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઇમ્પ્રૂવ કરવા જશે. એ સિવાય મહિલા સશક્તિકરણ અને મહિલાના પ્રોટેક્શન માટેના જે મિશનો સરકારના ચાલી રહ્યા છે તે માટે 1,330 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં વધારે છે. બોર્ડર મેનેજમેન્ટ અને તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે 2,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો આ બધી જે ફાળવણી કરાઈ છે તે દેશની આંતરિક સુરક્ષાને વધારવા માટે થઈ અને આ ગૃહ મંત્રાલયને 4.9% વધારાનો ફંડ પૂરું પાડવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર નોમેડિક, સેમી નોમેડિક અને ડીનોટિફાઈડ સમુદાયના લોકો માટે એક વેલફેર પેનલ, એક કલ્યાણ પેનલ બનાવવાનું એમણે જાહેર કર્યું છે. આ કાર્યક્રમની રચના અને તેના અમલીકરણની જવાબદારી સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય હેઠળ કલ્યાણ વિકાસ બોર્ડ, એક વેલફેર ડેવલપમેન્ટ બોર્ડની રચના કરીને કરવામાં આવશે. તો
તો આ જે સરકારનું સામાજિક ન્યાય અને સશક્તિકરણનું ખાતું છે એ આ વેલફેર ડેવલપમેન્ટ બોર્ડનું નિર્માણ કરશે. આની સૂચના, આની જે એક સૂચના અપાઈ હતી એ આપવાવાળું કમિશન છે ઇડેટ કમિશન. આ ઇડેટ કમિશને આ રીતનું એક બોર્ડ રચવાની સૂચના આપી હતી. ઇડેટ કમિશન એ જાન્યુઆરી 2015માં સ્થાપવામાં આવ્યું હતું. આ બોર્ડ જે બનવા જઈ રહ્યું છે તે એ વસ્તુની ખાતરી કરશે કે આ રીતે જે પછાત લોકો છે, નોમેડિક, સેમી નોમેડિક અને ડીનોટિફાઈડ સમુદાયના લોકો, એમને એક વ્યવસ્થિત સુરક્ષા પૂરી પાડવામાં આવશે અને તેઓ જે સમાજથી અલગ અળગા રહેલા છે તેમને સમાજ સાથે કનેક્ટ કરવાના પ્રયત્નો આ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવશે. એ માટે તેઓ એક વ્યવસ્થિત સ્ટ્રેટેજી તરીકેના પ્રોગ્રામો શરૂ કરવા જઈ રહ્યા છે અને એ માટે સ્ટેટ વાઇઝ આ જે એક સમુદાય છે એમની જાતિઓના લિસ્ટની માંગણી પણ કરવામાં આવી છે. નેક્સ્ટ, નોમેડિક અને આ સેમી નોમેડિક જે સમુદાય છે તેને ઓળખવા માટે કાર્યને પૂર્ણ કરવાની જવાબદારી નીતિ આયોગ હેઠળ એક સમિતિની રચના કરીને કરવામાં આવશે. ખાસ કરીને તેમનું જે એક તેમનું લાઇવલીહુડ છે, તેમનું એક જે જીવન જરૂરી, એ લોકો જે કામગીરી કરીને ખોરાક મેળવે છે, તેમનું ગુજરાન ચલાવે છે, તેમનું પણ એક સ્થળેથી બીજા સ્થળે જે જઈને કરે છે એની પણ તેમાં તપાસ ધરવામાં આવશે કે આ કાર્યમાં એ લોકોને ક્યાં પ્રોબ્લેમ્સ આવે છે અને તેના સોલ્યુશન આપવામાં આવશે. આવી જે સલાહ અપાઈ હતી તે ભલામણ કરનાર કમિટી છે રેન્કે કમિશન અને ઇડેટ કમિશન. મિત્રો, આ બે કમિશનના નામ યાદ રાખી લેજો, રેન્કે કમિશન અને ઇડેટ કમિશન. તો વાત અહીં આવી નોમેડિક, સેમી નોમેડિક અને ડીનોટિફાઈડ સમુદાયની. તો આ સમુદાયને કેમ આવા નામ આપવામાં આવ્યા? તો બ્રિટિશર્સ દ્વારા 1871માં ક્રિમિનલ ટ્રાઇબલ એક્ટ એક બહાર પડાયો હતો જેની અંદર આ નોમેડિક અને સેમી નોમેડિક જાતિને એક બોર્ન ક્રિમિનલના લિસ્ટમાં મૂકી દેવામાં આવી હતી. કારણ કે આ જાતિઓ જ્યારે બ્રિટિશર્સ જંગલો સાફ કરાવીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામ કરતા હતા ત્યારે આ જાતિના લોકોએ આ કાર્યમાં જોડાવાનો ઇનકાર કરી દીધો હતો અને બ્રિટિશર્સ સામે બળવો કર્યો હતો. તેથી બ્રિટિશર્સે 1871માં આ ક્રિમિનલ ટ્રાઇબલ એક્ટ અંતર્ગત આ સમુદાયના લોકોને નોટિફાઈડ કર્યા હતા. શું કર્યા હતા? નોટિફાઈડ. ઓકે, તો જ્યારે ભારત સ્વતંત્ર થયું 1947માં ત્યારે સ્વતંત્રતા પછી ભારત સરકાર દ્વારા આ જે આદિવાસી જાતિઓને નોટિફાઈડ કરાઈ હતી, ક્રિમિનલ ડિક્લેર કરાયા હતા, એમને આ લિસ્ટમાંથી ડીનોટિફાઈડ કરાયા. એટલે ત્યારથી તે ડીનોટિફાઈડ સમુદાય તરીકે પણ ઓળખાય છે કે ભારત સરકારે એમને ડીનોટિફાઈડ જાહેર કર્યા. આ ડીનોટિફાઈડ નોમેડિક અને સેમી નોમેડિક આદિવાસી જાતિઓ એ સૌથી ગરીબ અને પછાત જાતિ છે. અત્યાર સુધી તેઓ એક અંધકારમાં જ જીવન જીવી રહ્યા છે. વિશ્વ અત્યારે ક્યાં પ્રગતિ કરી લીધી છે, ક્યાં પહોંચી ગયું છે એમની એમને કોઈ ખબર જ નથી. આથી તેમના માટે હવે એક સ્ટ્રોંગ લીગલ અને કોન્સ્ટિટ્યુશનલ એટલે કે બંધારણીય રક્ષા કવચની માંગ થઈ રહી છે. એટલે સરકારે બંધારણમાં એક અલગ સૂચિ ઉમેરીને આ ડીનોટિફાઈડ નોમેડિક અને સેમી નોમેડિક જાતિઓને તેમાં એડ કરી લીધી છે અને હવે આ રીતે વેલફેર બોર્ડની રચના કરીને એક પેનલ રચીને તેમના ઉદ્ધાર માટેના કાર્યને વધારે ઝડપથી કરવામાં આવશે. ઇન્સ્ટેક્સ, ઇન્સ્ટેક્સનું પૂરું નામ છે ઇન્સ્ટ્રુમેન્ટ ઇન સપોર્ટ ઓફ ટ્રેડ એક્સચેન્જ, ઇન્સ્ટ્રુમેન્ટ ઇન સપોર્ટ ઓફ ટ્રેડ એક્સચેન્જ. તો મિત્રો, ઈરાન પર યુએસ દ્વારા જે પ્રતિબંધ લગાડવામાં આવ્યા છે એ પ્રતિબંધોને બાયપાસ કરવા માટે યુકે, ફ્રાન્સ અને જર્મની એમ યુરોપિયન યુનિયનના આ ત્રણ શક્તિશાળી સરકારો દ્વારા પ્રોજેક્ટ ઇન્સ્ટેક્સનું જે ટ્રેડ એક્સચેન્જના સપોર્ટમાં ઇન્સ્ટ્રુમેન્ટ છે એ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો. તો શું છે આ ઇન્સ્ટેક્સ એ જોશું આપણે. ઇન્સ્ટેક્સ એ ખાસ એક પેમેન્ટ ચૂકવણીની પ્રણાલી છે, એક ચૂકવણીની પ્રણાલી છે કે જે વોશિંગ્ટન ડીસી દ્વારા ઈરાન પર જે પ્રતિબંધ લગાડવામાં આવ્યા હતા કે ઈરાનની કંપની સાથે વેપાર ન કરી શકાય, એમાંથી આ યુરોપિયન યુનિયનની ત્રણ દેશો છે ફ્રાન્સ, જર્મની અને યુકે, તેણે પોતાની કંપનીને આ ઈરાનની સાથે વેપાર કરવા માટેની
પરમિશન આપી છે તેઓ આ વેપાર ચાલુ રાખી શકશે અને આ રીતે ઈરાનને પરમાણુ કરારના બચાવવામાં પણ મદદ કરવામાં આવશે. ઇન્સ્ટેક્સ કે એ એક શરૂ કરાયો છે જે પ્રોજેક્ટ તે 3,000 યુરોથી શરૂ કરાયો છે. તેમાં યુકે, ફ્રાન્સ અને જર્મની 3 જે મેમ્બર્સ છે તેનું એક નિરીક્ષક બોર્ડ રચવામાં આવશે. આ બોર્ડમાં ફ્રાન્સ અને જર્મની તેના મેમ્બર્સ હશે અને યુકે તેની અધ્યક્ષતા ધરાવશે. અને આ ઇન્સ્ટેક્સનું જે રજિસ્ટર્ડ ઓફિસ કરાઈ છે એ પેરિસ ખાતે કરવામાં આવ્યું છે. આ ઇન્સ્ટેક્સ એ ખાસ તો ફાર્માસ્યુટિકલ, મેડિકલ અને એગ્રી ફૂડ રિલેટેડ ગુડ્સને વેપાર કરવા માટે જ ખાસ એ કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના સહકારી વિભાગ દ્વારા મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાં સહકારી મંડળી વચ્ચે કૃષિ વ્યવસાય વધારવા માટે દેશભરમાં 6 મુખ્ય શહેરોમાં મેનેજરની નિમણૂક કરવાનો નિર્ણય લેવાયો છે. તો મહારાષ્ટ્રમાં 6 એવા સરપ્લસ પ્રોડક્ટ્સ છે કે જેનું ઉત્પાદન વધારે થાય છે. તો એક છે ઓનિયન એટલે કે કાંદા, ટામેટા, દ્રાક્ષ, દાડમ, કેરી અને બીજી વિવિધ પ્રકારની દાળો. એમ આ 6 જે સરપ્લસ પ્રોડક્ટ્સ છે તેને આ બીજા રાજ્યમાં વહેંચવા માટે આ મેનેજરને નિમણૂક કરવામાં આવી છે. તો આ 6 પ્રોડક્ટ્સનો વેપાર કરીને બીજા રાજ્યોમાં જે વેપારીઓ છે તેઓ પ્રોફિટ મેળવે છે, જ્યારે મહારાષ્ટ્રના જ ખેડૂતો કે જે તેનું ઉત્પાદન કરે છે એમને કોઈ ફાયદો થતો નથી. કારણ કે ત્યાં આ પ્રોડક્ટ એક્સેસ હોય છે એટલે એમને એટલા ભાવ મળતા નથી. એટલે આ જે ગેપ રહે છે એમની વચ્ચેનો, આ ગેપને પૂરો કરવા માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચેન્નાઈ, ગુવાહાટી, કોલકાતા, દિલ્હી, ચંદીગઢ અને જયપુર એવા 6 મુખ્ય શહેરોમાં આ કેન્દ્રની સ્થાપના કરવામાં આવનાર છે. UIC ઇન્ટરનેશનલ યુનિયન ઓફ રેલવે દ્વારા સાથેના જોડાણમાં ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી IEA ફ્યુચર રેલ અહેવાલ તૈયાર કર્યો છે. તો શું છે આ ફ્યુચર ઓફ રેલ રિપોર્ટની બાબતો મહત્વની એ જોઈશું. તો 2050 સુધીમાં ભારતીય રેલવે કુલ વૈશ્વિક રેલ પ્રવૃત્તિના આશરે 40% જેટલો હિસ્સો ધરાવશે. 2025 સુધીમાં ભારતીય શહેરી રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ આશરે $190 અબજ સુધીનો પહોંચવાનો એક અંદાજ લગાડાયો છે. અહેવાલમાં એ પણ જણાવ્યું છે કે તે સમયે એટલે કે ફ્યુચરમાં ઈંધણના ખર્ચને ભારત $64 બિલિયનની બચત કરશે. કારણ કે આપણે જાણીએ છીએ કે અત્યારે ભારતે બાયોફ્યુલને પ્રોત્સાહન આપવાનું શરૂ કરી દીધું છે. તો આ જે એનર્જીની એજન્સી છે એમના વિશે જોશું. તો ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી IEA એ 1974માં ઓર્ગેનાઇઝેશન ફોર ઇકોનોમિક કોઓપરેશન એન્ડ ડેવલપમેન્ટ OECD અંતર્ગત સ્થાપવામાં આવેલી એક ઇન્ટર ગવર્મેન્ટલ આંતર સરકારી સંસ્થા છે. આ એનર્જી જે એજન્સી છે તે 3Eના બેઝ ઉપર કામ કરે છે. એક 3E તો કયા? એક એનર્જી સિક્યોરિટી, ઇકોનોમિક ડેવલપમેન્ટ અને એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન. બીજી વાત આવી અહીં UICની એટલે કે ઇન્ટરનેશનલ યુનિયન ઓફ રેલવેઝ. તો આ જે રેલવે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનો આંતરરાષ્ટ્રીય સંસ્થા UIC એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. UICની સ્થાપના 17 ઓક્ટોબર 1922ના રોજ કરવામાં આવી હતી. હાલમાં UICના 5 ખંડોમાં 194 મેમ્બર્સ છે. અમેરિકાના વોશિંગ્ટન DCની યુનિવર્સિટીમાં એક સંશોધક કરવામાં આવ્યું છે અને એક જર્નલ પ્રકાશિત કરાયો છે. તેમાં જાણવા મળ્યું છે કે ઊંઘની વંચિતતા એ અલ્ઝાઇમર રોગના વિકાસનું જોખમ ઘણું વધારી શકે છે. તો અલ્ઝાઇમર રોગ શું છે? અલ્ઝાઇમર રોગ એ એક દીર્ઘકાલીન ન્યુરોઇડ જનરેટિવ રોગ છે કે જે સામાન્ય રીતે ધીમે ધીમે શરૂ થાય છે અને સમય જતાં દર્દીની પરિસ્થિતિ આમાં વધારે ખરાબ થાય છે. તે ડિમેન્શિયાના 60-70% કિસ્સાઓનું તેનું એક કારણ છે. આ તેના લક્ષણો શું છે? તો તેમાં ભાષાહીનતા,
એટલે એમને બોલવામાં પ્રોબ્લેમ થાય, ભાષા સમજી ન શકે, દિશાહીનતા, મૂડ સ્વિંગ્સ, પ્રેરણા ગુમાવવાનું કામ કરે, એ લોકો સ્વયંની સંભાળ ન રાખી શકે અને છેલ્લે તે દયાજનક સ્થિતિમાં મૃત્યુ તરફ એ દર્દી જાય છે. કેન્દ્રીય સરકાર દ્વારા સી મી એટલે કે સ્ટુડન્ટ ઇસ્લામિક મૂવમેન્ટ ઓફ ઇન્ડિયાને એક ગેરકાનૂની સંગઠન જાહેર કરવામાં આવ્યું હતું. સીમી પર ઓલરેડી અત્યારે બેન છે જ અને સરકારે આ બેન બીજા 5 વર્ષ માટે પણ યથાવત રાખ્યો છે. સીમી એક જે આ ગ્રુપ છે તેની સ્થાપના 1977 કરવામાં આવી હતી અને તેના પર પ્રથમવાર બેન જે હતો એ લગાડ્યો હતો 2001. ત્યારબાદ થોડા સમય પછી બેન ઉઠાવી લીધો હતો અને ફરી ફેબ્રુઆરી 2014 આ સીમી પર બેન છે દેશની શાંતિ માટે જોખમરૂપ કારણ બતાવીને તેના પર 2014 ફેબ્રુઆરીથી બેન લગાવવામાં આવ્યો હતો અને હવે આ એનડીએ સરકારે ફરી પાછો બેન 5 વર્ષ માટે કન્ટિન્યુ કર્યો છે. સ્મૃતિ મંધાના આ ઇમેજમાં મિત્રો જોઈ શકો છો, તેઓ આઈસીસીના વન ડે ઇન્ટરનેશનલના રેન્કિંગમાં પ્રથમ નંબરના ઇન્ટરનેશનલ બેસ્ટ વુમેન જાહેર થયા છે. આ સિવાય ભારતના જે કેપ્ટન છે મિથાલી રાજ, તેઓ 5મા નંબર ઉપર આવ્યા છે અને આ રીતે ટોપ 5માં 2 ભારતીય પ્લે બેટ્સ વુમેનનો સમાવેશ થાય છે. આ જે સ્મૃતિ મંધાના છે એમણે 3 રેન્કનો જમ્પ કર્યો હતો અને ટોચનો નંબર મેળવી લીધો હતો. હમણાં ન્યૂઝીલેન્ડ સામે જે ભારતની વન ડે ઇન્ટરનેશનલની શ્રેણી રમાઈ ગઈ તેમાં સ્મૃતિ મંધાનાએ 196 રન કર્યા હતા, જેમાં તેમની એક બહેતરીન સેન્ચુરીનો પણ સમાવેશ થાય છે. નાણાપ્રધાન પિયુષ ગોયલે 2030 ભારત માટે સરકારના દ્રષ્ટિકોણની રજૂઆત કરી, જેમાં તેમણે 10 સૌથી મહત્વપૂર્ણ પરિમાણો પર પ્રકાશ પાડ્યો હતો. આ વર્ષના ઇન્ટરિમ બજેટ વચગાળાના બજેટમાં સંરક્ષણ માટેની ફાળવણી 3.18 લાખ કરોડ, જે આટલા વર્ષોમાં પહેલીવાર થયું છે કે બજેટ ડિફેન્સ માટે સંરક્ષણ માટે આટલી મોટી અમાઉન્ટની ફાળવણી કરવામાં આવી હોય. મિત્રો ઇમ્પોર્ટન્ટ છે બજેટનો પ્રશ્ન, યાદ રાખજો. તો શું છે આ 10 મહત્વપૂર્ણ પરિમાણ એના વિશે ચર્ચા કરીશું. તો એ આ લિસ્ટમાં તમે મિત્રો જોઈ શકો છો કે ફિઝિકલ એન્ડ સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે નેક્સ્ટ જનરેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બિલ્ડઅપ કરવા માટે, જેમાં રોડ, રેલવે, એરપોર્ટ વગેરેનો સમાવેશ થાય છે. આ સિવાય ડીજી ઇન્ડિયા કે જેની અંદર દેશના દરેક ખૂણા સુધી પહોંચવું, દરેક નાગરિક સુધી ડિજિટલ સગવડ પૂરી પાડવી, ક્લીન એન્ડ ગ્રીન ઇન્ડિયા એટલે કે પોલ્યુશન ઓછું કરે એવી તમામ ટેકનોલોજીને વિકસાવવી, જેમાં ઇ વેહિકલ, મોડર્ન અલગ અલગ બધા ટેકનોલોજીનો સમાવેશ થાય છે કે જે હરિતીકરણને પ્રોત્સાહન આપે છે. નેક્સ્ટ રૂરલ ઇન્ડસ્ટ્રીઅલાઇઝેશન એટલે કે મેક ઇન ઇન્ડિયા અંતર્ગત MSME સેક્ટરને વધારે પ્રોત્સાહિત કરીને સ્ટાર્ટ કરવા. નેક્સ્ટ ક્લીન રિવર, દેશના દરેક નાગરિકને એક સેફ ડ્રિંકિંગ વોટર પૂરો પાડવું, એ સિવાય નદીની પણ જાળવણી કરવી. ઓશન એન્ડ કોસ્ટલાઇન, દેશના તટીય ક્ષેત્રમાં રહેતા લોકો માટે અને તેની ઇકોસિસ્ટમને બેલેન્સ કરવા માટે એક બ્લુ ઇકોનોમીની એમણે જાહેરાત કરી હતી. નેક્સ્ટ સ્પેસ, સ્પેસમાં મિત્રો અત્યારે ભારત જે હિસાબે વિશ્વના જે બધા અલગ અલગ દેશોના ઉપગ્રહોને લોન્ચ કરી રહ્યું છે, તો ઇસરો એ એક આપણો લોન્ચિંગ પેડ બની ગયું છે. તો એ સ્પેસને વધારે વિકસાવવું, ઇવન હમણાં ગગનયાનનું પણ તેમણે ચર્ચા કરી હતી. સેલ્ફ સફિશિયન્સી ઇન ફૂડ પ્રોડક્શન, એગ્રીકલ્ચરને એવી રીતે વધારવું કે ભારતમાં એક ફૂડ રિલેટેડ બિઝનેસમાં સેલ્ફ સફિશિયન્સી આવે, આત્મનિર્ભરતા જળવાય. હેલ્થ, દેશના દરેક નાગરિક હેલ્ધી રહે, સ્વસ્થ રહે એવી પણ એમણે એક આ 10 પરિમાણોમાં જાહેરાત કરી હતી. આયુષ્યમાન ભારત યોજના સરકારની ચાલી જ રહી છે.
અને મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સ એટલે કે સરકારના જે વિવિધ અધિકારીઓ છે તેમને જનતા સાથે ફ્રેન્ડલી રહેવા કહ્યું, જેથી કરીને જનતા પોતાના પ્રોબ્લેમ્સ તેમની જોડે ઇઝીલી શેર કરી શકે અને તેનું નિરાકરણ ઇઝીલી આવી શકે. અને ઓછા ગવર્મેન્ટ અધિકારીઓ વધારે ગવર્નન્સ, વધુ સારું ગવર્નન્સનું કામ કરે એવી પણ એમણે આ 10 મહત્વપૂર્ણ પરિમાણોમાં વાત કરી હતી. તો મિત્રો, આ સાથે જ આજના કરંટ અફેર્સની ચર્ચા અહીં સમાપ્ત થાય છે. તમારો પ્રશ્ન યાદ રાખજો, એ છે 2 ફેબ્રુઆરી જે વર્લ્ડ વેટલેન્ડ ડે ઉજવાય છે તેની 2019ની થીમ શું છે, એ મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ઓકે, થેન્ક યુ ઓલ, હેવ અ ગુડ ડે. મિત્રો, આ હતો કરંટ અફેર્સનો વિડીયો. અગર હવે આની પછી અમારો ક્વિઝનો વિડીયો આવનાર છે, તો જે મિત્રોનો ગઈકાલનો કરંટ અફેર્સનો વિડીયો બાકી હોય એવો પ્લીઝ અચૂકથી જોઈ લેજો અને આની પછીનો ક્વિઝનો વિડીયો પણ જો ભૂલતા નહીં, જેથી તમારું રિવિઝન થતું રહે. ઓકે, હેવ અ ગુડ ડે.